કાઠિયાવાડી ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં લસણ ખાંડી લેવાનું છે। તો આ 8 થી 10 કળી લસણ લીધું છે અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને આને આપણે સરસ ઝીણું ખાંડી લઈશું। અને આ પથ્થરની ખાંડણીમાં જે તમે મસાલો ખાંડો ને એનો સ્વાદ કંઈક અલગ જ હોય। એવી જે સ્ટીલની ખાંડણી હોય એમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું। હવે આમાં થોડું પાણી નાખશું, 2 ચમચી જેટલું, અને આને સરસ લસોટી લઈશું। આ જે પથરાની ખાંડણીમાં મસાલો લસોટીને બનાવેલો હોય ને એનું શાક કંઈક અલગ જ બને, એનો ટેસ્ટ બહુ સરસ આવે। તો તમે પણ આ રીતે એકવાર ટ્રાય કરજો। તો આ મસાલો બધો થઈ ગયો છે તો મિક્સ કરી લઈશું બધો। હવે આમાં આપણે 1 ટામેટું સમારી લઈશું, મોટી સાઈઝનું। તમારે ટામેટાં વધારે નાખવા હોય તો વધારે પણ નાખી શકાય, પણ મારા ઘરમાં ખટાશ થોડી ઓછી પસંદ કરે છે તો મેં આ 1 ટામેટું લીધું છે, પણ મોટી સાઈઝનું છે એટલે 1 જ લીધું છે। જો નાના હોય તો 2 લઈ લેવાના। હવે એમાં જ 1 લીલું મરચું સમારી લઈશું। આ થોડુંક મોટી સાઈઝનું મરચું મેં લીધું છે। આ મેં 1 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, એને પણ ઝીણી સમારી લેવાની છે। ડુંગળી પણ તમારે જો વધારે પસંદ હોય તો વધારે નાખી શકાય। આ શાકમાં ડુંગળી અને ટમેટાં વધારે હોય તો સારા જ લાગે છે, એટલે નાખી શકાય જેટલા નાખવા હોય એટલા। હવે આ માટીના પાટિયામાં આપણે 3 ચમચી તેલ લઈશું, 1 ચપટી જેટલી હિંગ, 8 થી 10 જેટલા મીઠા લીમડાના પાન। હવે આપણે જે મસાલા અને ડુંગળી ટમેટાં તૈયાર કરેલું છે એ તેલમાં નાખવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે તો બધા જ મસાલા નાખી દઈશું અને ગેસનો તાપ આપણે ફૂલ જ રાખશું, એટલે ફૂલ તાપે આ મસાલા અને ડુંગળી ટમેટાં બધું એકદમ સરસ પાકી જાય અને તેલ ઉપર આવે ત્યાં સુધી આને આપણે ફૂલ તાપે જ પાકવા દેવાનું છે। તો આપણા ડુંગળી ટમેટાં અને મસાલો પાકવા લાગ્યો છે, પણ હજી આને આપણે વધારે પકાવવાનો છે કે જ્યાં સુધી એકદમ આ બધું પાકી ના જાય ત્યાં સુધી પકાવશું। તો હવે તમે જોઈ શકો છો આ મસાલા આપણા પાકી ગયા છે અને તૈયાર થઈ ગયા છે આ। તો હવે આપણે આમાં 2 લીલા મરચાં નાખવાના છે, આખા જ નાખવાના છે। એ આ શાકમાં બહુ મસ્ત લાગે છે। તમે પણ જો ન નાખતા હોય તો એકવાર આ રીતે શાક બનાવીને જોજો, બહુ જ સરસ શાક બને છે। અને આ જે લીલા મરચાં રહ્યા ને એ ખાવાની બહુ મજા આવે, કેમકે શાકનો ટેસ્ટ અંદર આવ્યો હોય એટલે બહુ સરસ લાગે। તો હવે આપણે આમાં નાખવાનું છે 1 ગ્લાસ જેટલું પાણી। તમારે જેટલો રસો રાખવો હોય એટલું પાણી નાખી શકાય। હવે આને થોડું મિક્સ કરી લઈશું એટલે સરસ બધું મિક્સ થઈ જાય। સરસ મિક્સ થઈ ગયું છે તો હવે આને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ પાકવા દેવાનું છે। 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ શાક ચેક કરી લઈશું તો સરસ ઉકળી ગયું છે અને હવે ગાંઠિયા નાખવાના છે। તો અમે 50 ગ્રામ જેટલા મોળા ગાંઠિયા લીધા છે અને હવે આ ગાંઠિયા આપણે આ શાકમાં નાખી દેવાના છે અને ગેસનો તાપ આપણે ફૂલ જ છે હજી। આ ગાંઠિયા નાખ્યા પછી આપણે આને બહુ પકવવાનું નથી, બસ 1 થી 2 મિનિટ જ પકવી અને એને ઢાંકણ ઢાંકી અને રાખી દેવાનું, એટલે ગાંઠિયા અંદર સરસ પાકી જશે। અને સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે ગાંઠિયા શાકમાં સરસ મિક્સ થઈ જાય। જો કેવું સરસ લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે। હવે આને ઢાંકી અને 2 મિનિટ માટે એમ જ રહેવા દઈશું। હવે ઉપરથી થોડી કોથમીર નાખી દઈશું। તો તૈયાર છે આપણું કાઠિયાવાડી રસ્સાવાળું ગાંઠિયાનું શાક। તો આને આપણે સર્વ કરી લઈશું। આ શાક તમે રોટલા અથવા રોટલી સાથે કે પરાઠા સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગશે। તો કેવી લાગી તમને આ મારી રેસીપી એ મને કમેન્ટ્સ બોક્સમાં જણાવજો। અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। તો સારું, ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે। બાય।